हेलो विद्यार्थी मित्रों, आपणी चैनल शिक्षा क्लासीस ने सब्सक्राइब करो अने बाजू में आपेल बेल आइकन्स ने प्रेस करो जेथी आपने अमारा नवा वीडियो मळता रहे। नमस्कार विद्यार्थी मित्रों, धोरण 10 इंग्लिश लेसन नंबर 1 अगेन्स्ट ध ओड जेना बे भाग आपणे आगळ जोई गया। आजे त्रीजो भाग पलक्कड़ पब्लिक लाइब्रेरी एले कि पलक्कड़नुं सार्वजनिक ग्रंथालय आजे जोईशुं, जेनी अंदर पलक्कड़ ए केरलमां आवेलुं एक एवुं गाम छे कि ज्यां एक लाइब्रेरी आवेली छे अने एनी एक खास विशेषता ए छे कि ए लाइब्रेरीना जे 1000 सभ्योमांथी तीजा भागना सभ्यो जे छे तो ए स्त्रीओ छे। अने आ जे ग्रंथालय आ जे लाइब्रेरी छे तो ए स्त्रीओने एमना रोजिंदा जीवनमां कई रीते काममां आवे छे तो ए आपणे आ भागनी अंदर जोईशुं। तो जोईशुं आपणे फर्स्ट पेरेग्राफ, पलक्कड़स पब्लिक लाइब्रेरी, पलक्कड़नुं सार्वजनिक ग्रंथालय। फर्स्ट पेरेग्राफ जोईशुं, इन केरला, केरलनी अंदर द पलक्कड़ डिस्ट्रिक्ट पब्लिक लाइब्रेरी हेज बीन अप एंड रनिंग सीन्स सप्टेम्बर 2013। अँ अप एंड रनिंग एट शुरू थी चालू, तो अँ जे पलक्कड़ डिस्ट्रिक्ट पब्लिक लाइब्रेरी एले कि पलक्कड़ जिल्ला स्थानिक ग्रंथालय जे है तो ये सप्टेम्बर 2013 में शुरू थी अत्यार सुधी चालू है। इट इज फाइन मॉडर्न लाइब्रेरी, ते एक सरस अने आधुनिक ग्रंथालय है। अ सेंटर फॉर इन्फॉर्मेशन नॉलेज विस्डम कल्चरल एक्टिविटीज रिसर्च एंड रेफरन्स। अने एक केन्द्र है, सानू केन्द्र है तो कि इन्फॉर्मेशन एट्ले कि माहितीनु केन्द्र है, नॉलेज एट्ले कि ज्ञाननु केन्द्र है, विस्डम एट्ले चतुराईनु केन्द्र है, कल्चरल एक्टिविटीज एट्ले सांस्कृतिक प्रवृत्तिओनु, रिसर्च रिसर्च एट्ले संशोधन अने रेफरन्स एट्ले कि संदर्भ। तो आज ग्रंथालय जे छे तो ए माहिती ज्ञान चतुराई सांस्कृतिक प्रवृत्ति अने रिसर्च एंड रेफरन्स एट्ले संशोधन अने संदर्भ ग्रंथनुं एक केन्द्र गणवामां आवे छे। तो अहीं फर्स्ट क्वेश्चन बनशे, वेन वॉज द पलक्कड़ डिस्ट्रिक्ट लाइब्रेरी स्टार्टेड, एटले के पलक्कड़नुं जिल्ला ग्रंथालय क्यारे शुरू करवामां आव्युं। तो અહીં આપણે જવાબ લખીશું, ધ પલક્કડ ડિસ્ટ્રિક્ટ લાઇબ્રેરી વોઝ સ્ટાર્ટેડ, એટલે કે પલક્કડ ડિસ્ટ્રિક્ટ લાઇબ્રેરી ચાલુ કરવામાં આવી ક્યારે? ઇન સપ્ટેમ્બર 2013, એટલે કે સપ્ટેમ્બર 2013માં પલક્કડ ડિસ્ટ્રિક્ટ લાઇબ્રેરી શરૂ કરવામાં આવ્યું, પલક્કડનું જિલ્લા ગ્રંથાલય શરૂ કરવામાં આવ્યું। ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે, વોટ ઇઝ ધ લાઇબ્રેરી અ સેન્ટર ફોર, એટલે કે ગ્રંથાલય સેના માટેનું કેન્દ્ર છે? તો ઉપર પેરેગ્રાફમાં આપ્યું છે તેમ આપણે લખીશું, ધ લાઇબ્રેરી ઇઝ અ સેન્ટર ફોર ઇન્ફોર્મેશન નોલેજ વિઝડમ કલ્ચરલ એક્ટિવિટીઝ રિસર્ચ એન્ડ રેફરન્સ। એટલે લખીશું કે ગ્રંથાલય એ માહિતીનું કેન્દ્ર છે, નોલેજ ચતુરાઈ સાંસ્કૃતિક પ્રવૃત્તિ, ત્યાર પછી સંશોધન અને સંદર્ભનું એક કેન્દ્ર છે। ત્યાર પછી આગળ વધીએ, નેક્સ્ટ પેરેગ્રાફ છે, બટ ઇટ હેઝ રિસન્ટલી બીન ઇન ધ ન્યૂઝ ફોર ડિફરન્ટ રીઝન, પરંતુ તાજેતરમાં એ સમાચારમાં છે, ફોર ડિફરન્ટ રીઝન એટલે અલગ કારણોને લઈને એ સમાચારમાં છે। તો કયા કારણોને લીધે એ સુર્ખીઓમાં છે, સમાચારમાં છે, તે જોઈએ આપણે। અ થર્ડ ઓફ ઇટ્સ 1000 મેમ્બર્સ આર વુમન, શા માટે? તો કે ભાઈ અહીંયા જે 1000 મેમ્બર જે છે લાઇબ્રેરીના, એના થર્ડ ઓફ એટલે કે ત્રીજા ભાગના મેમ્બર જે છે એ કોણ છે? વુમન, એટલે કે સ્ત્રીઓ છે। ધીસ વુમન સપોર્ટેડ બાય ધ સેડ સ્પેસ ધ લાઇબ્રેરી ઓફર ધેમ, એટલે અહીંયા લાઇબ્રેરી દ્વારા એમને જે જગ્યા આપવામાં આવી તો એ જગ્યાની અંદર
आ महिलाओं लॉन्च अ वुमन्स यूनिट इन फेब्रुआरी 2014। तो अहीं कहेवामां आव्युं छे कि ग्रंथालय में जे आपवामां आवेली जगह में आ महिलाओं फेब्रुआरी 2014 में महिला विभाग शुरू कर्यो। यूनिट गॉट टुगेधर एटले के यूनिट एटले के विभाग भेगो थयो। शा माटे भेगो थयो? तो टू डिस्कस मेथड एटले के पद्धतिओनी चर्चा करवा माटे। सानी पद्धति? तो एम्पावरिंग वुमन एटले स्त्री सशक्तिकरणनी पद्धतिओ विशे चर्चा करवा माटे आ विभाग भेगो थयो। तो अहीं क्वेश्चन बनशे, थर्ड नंबरनो क्वेश्चन छे, वॉट इज यूनिक अबाउट द लाइब्रेरी मेम्बर्स, એટલે કે ગ્રંથાલયના સભ્યો વિશે શું અજોડ બાબત છે? તો એવી કઈ બાબત છે કે જે આ ગ્રંથાલયને બીજા ગ્રંથાલયોથી અલગ પાડે છે? તો તમે સમજી જ ગયા હશો કે એના ત્રીજા વર્ગના જે સભ્યો છે એ સ્ત્રીઓ છે, આ એક એની અજોડ બાબત છે। તો જવાબ બનશે, 1/3 ઓફ ધ 1000 મેમ્બર્સ ઓફ ધ લાઇબ્રેરી આર વુમન। 1/3 એટલે કે ત્રીજા ભાગના ઓફ ધ 1000 મેમ્બર એટલે કે 1000 જે સભ્યો છે એના ત્રીજા ભાગના જે સભ્યો છે તો એ કોણ છે? તો કે આર વુમન એટલે કે સ્ત્રીઓ છે। તો આ એક બાબત જે છે તો એ અજોડ બાબત છે। ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે, વાય વોઝ ધ લાઇબ્રેરી ઇન ન્યૂઝ, એટલે કે ગ્રંથાલય એ શા માટે સમાચારોમાં હતું? તો ધ લાઇબ્રેરી વોઝ ઇન અ ન્યૂઝ એટલે કે લાઇબ્રેરી ગ્રંથાલય એ સમાચારોમાં હતું, બીકોઝ કારણ કે ધ વુમન મેમ્બર્સ એટલે સ્ત્રી સભ્યો સપોર્ટેડ બાય ધ શેર્ડ સ્પેસ ધ લાઇબ્રેરી ઓફર ડેમ, એટલે લાઇબ્રેરી દ્વારા જે સ્ત્રી સભ્યોને જે જગ્યા આપવામાં આવી હતી તો એના દ્વારા લોન્ચ અ વુમન્સ યુનિટ ઇન ફેબ્રુઆરી 2014, તો એ જગ્યા દ્વારા એમણે તો એક યુનિટ ઊભો કર્યો સ્ત્રીઓ માટેનો, સ્ત્રી સશક્તિકરણ માટેનો એક યુનિટ એમણે ફેબ્રુઆરી 2014 એટલે કે 2014ની અંદર ઊભો કર્યો। ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે, વોટ ડીડ ધ વુમન્સ યુનિટ ડિસ્કસ, સ્ત્રીઓના વિભાગે શું ચર્ચા કરી? તો ઉપર પેરેગ્રાફમાં જે છેલ્લી લાઇન છે એમાં એનો જવાબ આપ્યો છે। તો આપણે લખીશું, ધ વુમન્સ યુનિટ ઉપર ડિસ્કસ છે તેનું આપણે ભૂતકાળ કરીશું, ડિસ્કસ્ડ, ધ વુમન્સ યુનિટ ડિસ્કસ્ડ મેથડ ઓફ એમ્પાવરિંગ વુમન, એટલે કે સ્ત્રીઓએ તો શાની ચર્ચા કરી, સ્ત્રીઓના વિભાગે શાની ચર્ચા કરી? તો સ્ત્રીઓના વિભાગે સ્ત્રીઓને સશક્ત બનાવવા માટેની ચર્ચા કરી। ત્યાર પછી નેક્સ્ટ પેરેગ્રાફ જોઈશું, ધ લાઇબ્રેરી ઓપન ઇટ્સ હોલ, લાઇબ્રેરીએ પોતાના હોલ ખુલ્લા મૂકી દીધા, શાની માટે? ફોર ફિલ્મ સ્ક્રીનિંગ, તો ફિલ્મના પ્રદર્શન માટે। વર્કશોપ્સ કાર્યશાળા માટે, શાની કાર્યશાળા? ઇન હોમ ઇકોનોમિક્સ એટલે કે ઘરની આર્થિક વ્યવસ્થાની કાર્યશાળા, ઓર ગાર્ડનિંગ એટલે કે બાગાયત, બાગ બગીચા માટે, ચાઇલ્ડ કેર એટલે કે બાળ ઉછેર, ઓર ધ આર્ટ્સ એટલે કે કળા, એન્ડ ફોર વુમેન એટલે કે સ્ત્રીઓ માટે, ટુ ગેટ હેલ્પ એટલે કે મદદ મેળવવા, ઇન મેનેજિંગ ફેમિલી કોમ્પ્લેક્સ, ફેમિલી કોમ્પ્લેક્સ એટલે કે કૌટુંબિક ઝઘડાઓ, કુટુંબના ઝઘડાઓને સંભાળવા અથવા તો કાબૂમાં લેવા માટે, લીગલ ડિસ્પ્યુટ્સ એટલે કાયદાકીય તકરાર અથવા તો જે કાયદાકીય ઝઘડા છે એને કાબૂમાં લેવા માટે, એન્ડ પ્રોફેશનલ પ્રોબ્લેમ એટલે કે વ્યવસાયિક જે સમસ્યાઓ છે એનો ઉકેલ લાવવા માટે, સ્ત્રીઓને મદદ મળી રહે એ માટેના વર્કશોપ પણ આ જે લાઇબ્રેરી છે એમાં યોજવામાં આવતા હતા। તો વિદ્યાર્થી મિત્રો, આ બધી જ બાબતો માટે લાઇબ્રેરી એ આ સ્ત્રીઓને મદદ કરતી હતી। જોઈએ એના પરથી સવાલ, સવાલ નંબર 6, ફોર વોટ ડીડ ધ લાઇબ્રેરી ઓપન ઇટ્સ હોલ ફોર, એટલે કે ગ્રંથાલયે તેનો ખંડ શેના માટે ખોલી દીધો? તો તમે જાણો છો કે ગ્રંથાલયે તેના ખંડ શેના માટે ખોલી દીધા, પેરેગ્રાફની અંદર ફર્સ્ટ લાઇનમાં બતાવ્યું જ છે।
तो आप लखीशु ध लाइब्रेरी ओपन इट्स हॉल फॉर फिल्म स्क्रीनिंग। लाइब्रेरीए फिल्मों प्रदर्शन माटे पोतानो हॉल खुल्यो छे। सेकंड वर्कशॉप एटले के कार्यशाला माटे खुल्यो छे। इन होम इकोनॉमिक्स એટલે કે આ વર્કશોપ જે હતા એ શાના માટે હતા, એટલે કે હોમ ઇકોનોમિક્સ એટલે કે ઘરની આર્થિક વ્યવસ્થા માટે, ગાર્ડનિંગ એટલે કે બાગાયત માટે, બાગ બગીચા માટે, ચાઇલ્ડ કેર એટલે કે બાળ ઉછેર માટે, ઓર ધ આર્ટ્સ એટલે કે કળા કારીગરી માટે, એન્ડ ફોર વુમન ટુ ગેટ હેલ્પ ઇન મેનેજિંગ ફેમિલી કોન્ફ્લિક્ટ્સ। અને સ્ત્રીઓને જે ઘરના જે ઝઘડાઓ હોય છે તો એને ઉકેલ લાવવા માટે, ત્યાર પછી લીગલ ડિસ્પ્યુટ્સ એટલે કાયદાકીય તકરાર હોય તેમાં મદદ મળી રહે, એન્ડ પ્રોફેશનલ પ્રોબ્લેમ્સ એટલે કે વ્યવસાયિક જે સમસ્યાઓ છે એમાં પણ મદદ મળી રહે એના માટે। તો એના માટે આ લાઇબ્રેરીએ જે એના ખંડો જે છે તો ખુલ્લા મૂકી દીધા હતા। ઓકે, ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે, વોટ કાઇન્ડ ઓફ વર્કશોપ્સ આર કન્ડક્ટ ઇન ધ લાઇબ્રેરી, એટલે કે કેવા પ્રકારની કાર્યશાળાઓ એ ગ્રંથાલયમાં યોજાય છે, ગ્રંથાલયમાં યોજવામાં આવે છે, એટલે કે કેવા વર્કશોપ એ આ ગ્રંથાલયની અંદર યોજવામાં આવે છે। તો જવાબ લખીશું, વર્કશોપ્સ ઇન હોમ ઇકોનોમિક્સ એટલે ઘરના આર્થિક વ્યવસ્થા અંગેના સવાલો, ત્યાર પછી ગાર્ડનિંગ એટલે બાગાયત બાગ બગીચા અંગેના સવાલો એના પ્રશ્નો, ચાઇલ્ડ કેર એટલે કે બાળ ઉછેર, ઓર ધ આર્ટ્સ એટલે કે કળા કારીગરી અંગેના વર્કશોપ આર કન્ડક્ટેડ ઇન ધ લાઇબ્રેરી, એટલે કે એ જે બધા વર્કશોપ છે એ આ લાઇબ્રેરીમાં યોજવામાં આવે છે। ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે, હાઉ ડઝ ધ લાઇબ્રેરી હેલ્પ વુમન, એટલે કે ગ્રંથાલય સ્ત્રીઓને કેવી રીતે મદદ કરે છે। તો જવાબ લખીશું, ધ લાઇબ્રેરી હેલ્પ્સ વુમન ટુ મેનેજ ફેમિલી કોન્ફ્લિક્ટ્સ, એટલે કે લાઇબ્રેરી સ્ત્રીઓને ફેમિલી કોન્ફ્લિક્ટ્સ એટલે કે પારિવારિક જે ઝઘડાઓ છે તો એને મેનેજ કરવામાં મદદરૂપ કરે છે। ત્યાર પછી લીગલ ડિસ્પ્યુટ્સ એટલે કે કાયદાકીય જે તકરાર છે તો એને સોલ્વ કરવામાં, એનો ઉકેલ લાવવામાં પણ મદદરૂપ કરે છે। એન્ડ પ્રોફેશનલ પ્રોબ્લેમ્સ એટલે કે વ્યવસાયિક જે સમસ્યાઓ જે છે તો એનો પણ ઉકેલ લાવવામાં આ લાઇબ્રેરી એ સ્ત્રીઓને મદદરૂપ થાય છે। ત્યાર પછી નેક્સ્ટ પેરેગ્રાફ જોઈશું, ધ સેક્રેટરી ઓફ ધ લાઇબ્રેરી પોઈન્ટેડ આઉટ ધેટ, એટલે કે સેક્રેટરી એટલે મંત્રી ઓફ ધ લાઇબ્રેરી એટલે કે લાઇબ્રેરીનો મંત્રીએ પોઈન્ટેડ આઉટ એટલે કે ધ્યાન દોર્યું, એટલે કે લાઇબ્રેરીના જે મંત્રી છે તેણે ધ્યાન દોર્યું, ધેટ થ્રુ રીડિંગ વુમન વુલ રિલાઇઝ ધેર ઓન સ્ટ્રેન્થ। અહીં મિત્રો રિલાઇઝ એટલે અહેસાસ થવો અને સ્ટ્રેન્થ એટલે શક્તિ, એટલે કહ્યું છે કે વાંચન દ્વારા સ્ત્રીઓને પોતાની જે શક્તિ છે તો એ શક્તિનો અહેસાસ થશે, એન્ડ ફોર્જ અ યુનિટી એટલે કે એના દ્વારા તે પછી એકતા સાધશે, એટલે કે સ્ત્રીઓ એક થશે। ઇટ વોઝ નોટેડ ધેટ ધ લેન્ડિંગ લાઇબ્રેરી ઓફ અર્લિયર ટાઈમ્સ વેર ડિસઅપિયરિંગ, એટલે અહીં વિદ્યાર્થી મિત્રો લેન્ડિંગ લાઇબ્રેરી કહેવામાં આવ્યું છે। લેન્ડિંગ લાઇબ્રેરી એટલે કેવી લાઇબ્રેરી, તો પહેલાંના સમયમાં જે પુસ્તક હતા તો શું કરવામાં આવતું કે વાંચવા માટે લઈ જવામાં આવતા, ત્યાર પછી સમય પૂર્ણ થાય એટલે એ સમયની અંદર આપણે પુસ્તક લાઇબ્રેરીમાં જમા કરાવી દેવામાં આવતા હતા, તો એવી જે લાઇબ્રેરી હતી તેને લેન્ડિંગ લાઇબ્રેરી કહેવાય। તો અહીં કહેવામાં આવ્યું છે, ઇટ વોઝ નોટેડ ધેટ એટલે કે એવું નોંધવામાં આવ્યું છે, લેન્ડિંગ લાઇબ્રેરીઝ ઓફ અર્લિયર ટાઈમ્સ વેર ડિસએપિયર, એટલે આ જે ઉછીની લઈને લેવાની જે પદ્ધતિ જે છે તો એવી જે એવા જે પુસ્તકાલય જે છે તે અત્યારના સમયમાં ગાયબ થઈ ગયા છે। એન્ડ ધ પ્રેઝન્ટ રૂરલ રીડિંગ રૂમ એટલે કે પ્રેઝન્ટ જે ગામડાની અંદર જે વાંચનાલયો છે તે
वर टू ऑफन फूल ऑफ ओनली मेल रीडर्स, એટલે કે અત્યારના જે વાંચનાલયો જે છે તે પણ પુરુષોથી ફૂલ ભરેલા હોય છે, એટલે કે સ્ત્રીઓ માટે જગ્યા જ નથી હોતી કે વાંચનાલયમાં સ્ત્રી વાંચીને બેસીને વાંચી શકે એવી જગ્યા હોતી નથી. એટલે કે અહીં સેક્રેટરીના ધ્યાનમાં એવું આવ્યું હતું કે અત્યારના જે વાંચનાલયો છે એની અંદર પુરુષોથી જ એ વાંચનાલયો ભરેલા હોય છે, સ્ત્રીઓને બેસીને વાંચવા માટે જગ્યા જ હોતી નથી. તો આપણે નેક્સ્ટ ક્વેશ્ચન જોઈશું. વોટ ડીડ ધ સેક્રેટરી પોઈન્ટ આઉટ, ગ્રંથાલયના મંત્રીએ શું ધ્યાન દોર્યું? તો જવાબ લખીશું, ધ સેક્રેટરી પોઈન્ટેડ આઉટ ધેટ થ્રુ રીડિંગ વુમન વુલ રિલાઇઝ ધેર ઓન સ્ટ્રેન્થ એન્ડ ફોર્જ અ યુનિટી. એટલે અહીં કહેવામાં આવ્યું છે કે વાંચન દ્વારા સ્ત્રીઓ એ પોતાની જે શક્તિ છે તો એ શક્તિને ઓળખી શકશે અને એકતા સાધી શકશે. તો આવું જે મંત્રી છે એના દ્વારા ધ્યાન દોરવામાં આવ્યું. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે, વોટ વોઝ ધ પ્રોબ્લેમ ઓફ ધ લાઇબ્રેરીઝ ઓફ અર્લિયર ટાઈમ્સ એન્ડ ધ પ્રેઝન્ટ ટાઈમ્સ. એટલે કે પહેલાંના જે ગ્રંથાલયો હતા અને હાલના જે ગ્રંથાલયો જે છે એની અંદર શું સમસ્યા હતી, એટલે કે પહેલાંના અને અત્યાર એ બેમાં ડિફરન્સ શું હતું? તો જવાબ લખીશું, ધ લાઇબ્રેરીઝ ઓફ ધ અર્લિયર ટાઈમ્સ વર ધીસ એપિયરિંગ. એટલે કે પહેલાંના સમયના જે ગ્રંથાલયો જે હતા તે અદૃશ્ય થઈ રહ્યા હતા. એન્ડ ધ લાઇબ્રેરીઝ ઓફ ધ પ્રેઝન્ટ ટાઈમ્સ, એટલે કે અત્યારના પ્રેઝન્ટ ટાઈમ્સ એટલે અત્યારના સમયની જે લાઇબ્રેરી છે તો એ વર્ડ ટુ ફૂલ ઓફ મેલ રીડર, એ કેટલીક વાર મેલ રીડર એટલે પુરુષોથી પુરુષ વાંચકથી જ ભરેલા હોય છે, જેથી સ્ત્રીઓને એ વાંચનાલયમાં જગ્યા મળતી નથી. તો વિદ્યાર્થી મિત્રો, આ છે આપણો જવાબ કે પહેલાંના ગ્રંથાલય અને અત્યારના ગ્રંથાલય છે એની અંદર શું તફાવત હતો. ત્યાર પછી નેક્સ્ટ પેરેગ્રાફ છે, ધ યુનિટ ડિસ્કસ ડેટ, એટલે કે સ્ત્રીઓના આ એક યુનિટ દ્વારા ડિસ્કસ કરવામાં આવી, ચર્ચા કરવામાં આવી, ડેટ ઇફ ધ વન્સ વેલ રીડ વુમન્સ ઓફ કેરલા, એટલે કેરલાની એવી સ્ત્રીઓ, કેવી વેલ રીડ એટલે બહુશ્રુત, બહુશ્રુતનો મતલબ શું, એવી સ્ત્રીઓ કે જે વધારે વાંચતી હોય, સારું વાંચતી હોય એવી સ્ત્રીઓ, કન્ટિન્યુ ટુ સ્કોન્ડર ધેર અવર્સ, એટલે સ્કોન્ડર એટલે વેડફવું, કન્ટિન્યુ એટલે ચાલુ રાખવું, એટલે અવર્સ એટલે કલાક, એટલે કે આ જે સ્ત્રીઓ છે તો એમના જે કલાકો છે તે વેરફવાનું જો ચાલુ રાખે ઇન ફ્રન્ટ ઓફ ટેલિવિઝન, એટલે કે ઇન ફ્રન્ટ ઓફ ની સામે, એટલે ટેલિવિઝનની સામે, એટલે અહીંયા લખ્યું છે કે કેરલાની જે બહુશ્રુત સ્ત્રીઓ છે તે ટીવીની સામે કલાકો સુધી બેસીને પોતાનો સમય વેરફવાનું જો ચાલુ રાખે તો ઇટ વુલ ઇન્કરેજ અ ક્લાઇમેટ, તો એનાથી એવા વાતાવરણને પ્રોત્સાહન મળશે ઇન વિચ વુમન આર અફ્રેડ, કે જેનાથી સ્ત્રીઓ ડરશે ટુ ગો આઉટ આફ્ટર ડાર્ક, એટલે કે રાત્રિના સમયમાં. સો ધ યુનિટ હેઝ ફોર્મ્યુલેટેડ પ્લાન્સ, ફોર્મ્યુલેટેડ એટલે તૈયાર કરવું ને પ્લાન એટલે યોજના, તો આ સ્ત્રીઓના યુનિટ દ્વારા એક યોજના તૈયાર કરવામાં આવી, ઓન ઓપનિંગ સેપરેટ રીડિંગ રૂમ ફોર વુમન, ઓપનિંગ એટલે ખોલવો, સ્ત્રીઓ માટે એક સેપરેટ અલગથી રીડિંગ રૂમ ઓપન કરવા માટેની યોજના તૈયાર કરવામાં આવી. તો અહીં ક્વેશ્ચન બનશે, વોટ હેઝ ધ વુમન્સ યુનિટ પ્લાન, સ્ત્રીઓના વિભાગે શું આયોજન કર્યું છે? તો અહીં વિદ્યાર્થી મિત્રો આપણે જવાબ લખીશું, ધ વુમન્સ યુનિટ હેઝ પ્લાન્ડ ટુ ઓપન સેપરેટ રીડિંગ રૂમ્સ ફોર વુમન. તો આ જે વુમન્સ યુનિટ જે છે, સ્ત્રીઓનો એક યુનિટ છે, એના દ્વારા શું આયોજન કરવામાં આવ્યું, શું પ્લાન કરવામાં આવ્યું? તો ઓપન સેપરેટ રીડિંગ રૂમ, એટલે કે સ્ત્રીઓ માટે એક અલગ રીડિંગ માટેનો રૂમ, એટલે કે એક અલગ વાંચનાલય શરૂ કરવાનો એવું પ્લાન
આ વુમન્સ યુનિટ એટલે કે સ્ત્રીના યુનિટ દ્વારા આયોજન કરવામાં આવ્યું. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે, વોટ વુલ હેપન ઇફ ધ વુમન વેસ્ટેડ ધેર ટાઈમ ઇન વોચિંગ ટીવી. અહીં સવાલ પૂછવામાં આવ્યો છે કે જો સ્ત્રીઓ પોતાનો સમય એ ટીવી જોવામાં બગાડશે તો શું થશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ઉપર પેરેગ્રાફમાં જોયું કે સ્ત્રીઓ જો પોતાનો સમય ટીવી પાછળ બગાડશે તો શું થશે, તો કે રાત્રિના સમય દરમિયાન સ્ત્રીઓ બહાર નીકળવાથી પણ ડરશે. તો અહીંયા આપણે જવાબ લખીશું, ઇફ ધ વુમન વેસ્ટેડ ધેર ટાઈમ ઇન અ વોચિંગ ટીવી, એટલે કે જો સ્ત્રીઓ ટીવી જોવામાં પોતાનો સમય બગાડશે તો ઇટ વુડ એન્કરેજ અ ક્લાઇમેટ ઇન વિચ વુમન આર અફ્રેડ ટુ ગો આઉટ આફ્ટર ડાર્ક. એટલે કે તો એવા વાતાવરણનો જન્મ થશે કે સ્ત્રીઓ રાત્રિના સમય બાદ ઘરની બહાર નીકળવાથી પણ ડરશે. તો અહીં આપણે ઉપર આપ્યું છે તેમ લખીશું કે જો સ્ત્રીઓ પોતાનો સમય ટીવી જોવામાં બગાડશે તો શું થશે, તો એવા વાતાવરણનો જન્મ થશે કે સ્ત્રીઓ રાત્રિના સમય બાદ ઘરની બહાર નીકળવાથી પણ ડરશે. ત્યાર પછી નેક્સ્ટ પેરેગ્રાફ છે, પલક્કડ ડિસ્ટ્રિક્ટ લાઇબ્રેરી સ્ટેન્ડ સ્ટોલ. એટલે કે પલક્કડ ડિસ્ટ્રિક્ટ લાઇબ્રેરી એટલે પલક્કડની જે જિલ્લા લાઇબ્રેરી છે તે સ્ટેન્ડ સ્ટોલ એટલે કે અલગ તરી આવે છે. એઝ અ બીકોન એટલે કે એક દીવાદાંડી તરીકે, ટુ એન્કરેજ વુમન્સ એમ્પાવરમેન્ટ. તો શાના માટે છે, તો સ્ત્રી શક્તિને પ્રોત્સાહન આપવા માટે. થ્રુ ક્લાસીસ એટલે કે શાના દ્વારા, તો કે વર્ગો દ્વારા પ્રોત્સાહન આપશે. ક્લબ્સ એટલે કે મંડળીઓ દ્વારા. ત્યાર પછી વર્કશોપ્સ એટલે કાર્યશાળાઓ દ્વારા. એન્ડ રીડિંગ રૂમ એટલે કે વાંચનાલયો દ્વારા. એન્ડ ધેન ધેર આર ધ બુક્સ એટલે કે પુસ્તકો તો છે જ, વિચ વિલ પ્રોવાઈડ ધ વુમન ધ સ્ટ્રેન્થ એટલે કે જે પ્રોવાઈડ એટલે પૂરું પાડવું, જે પૂરું પાડશે શું, તો સ્ટ્રેન્થ. સ્ટ્રેન્થ એટલે તાકાત, એટલે કે સ્ત્રીઓને તાકાત પૂરી પાડશે. ધે નીડ ટુ મેક ગુડ યુઝ ઓફ ધીસ ઓપોર્ચ્યુનિટીઝ એટલે જેથી કરીને તેઓ આ જે તક મળે તેનો સારી રીતે ઉપયોગ કરી શકે. પોતાને સશક્ત બનાવવા માટે સ્ત્રીઓને જે આ તક મળે છે તેનો એ સારી રીતે ઉપયોગ કરી શકે, એ માટે સ્ત્રીઓને મદદ પૂરી પાડવામાં આવશે. તો આ પેરેગ્રાફમાંથી ક્વેશ્ચન બનશે, હાઉ ડઝ ધ લાઇબ્રેરી એન્કરેજ વુમન એમ્પાવરમેન્ટ, ગ્રંથાલય સ્ત્રી સશક્તિકરણને કેવી રીતે પ્રોત્સાહન આપે છે. તો વિદ્યાર્થી મિત્રો, ગ્રંથાલય તો અહીં સ્ત્રીઓને પ્રોત્સાહન આપવા માટે કઈ કામગીરી કરે છે, તો તે આપણે આ પ્રશ્નમાં જવાબમાં લખવાનું છે. તો અહીં આપણે જવાબ લખીશું, ધ લાઇબ્રેરી એન્કરેજીસ વુમન એમ્પાવરમેન્ટ થ્રુ ક્લાસીસ ક્લબ્સ વર્કશોપ્સ એન્ડ રીડિંગ રૂમ. એટલે અહીં ગ્રંથાલય એ સ્ત્રી સશક્તિકરણને પ્રોત્સાહન કઈ રીતે આપે છે, તો લખીશું થ્રુ ક્લાસીસ એટલે વર્ગો દ્વારા, ત્યાર પછી ક્લબ દ્વારા, ત્યાર પછી છે વર્કશોપ એટલે કાર્યશાળા દ્વારા, એન્ડ રીડિંગ રૂમ્સ એટલે વાંચનાલય દ્વારા. એટલે અહીં ગ્રંથાલય એ વર્ગ દ્વારા, ક્લબ દ્વારા, વાંચનાલય દ્વારા અને કાર્યશાળા દ્વારા એ સ્ત્રી સશક્તિકરણને પ્રોત્સાહન આપવાનું કામ કરે છે. ત્યાર પછી અહીં આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, હાઉ વિલ ધ બુક્સ હેલ્પ વુમન એટલે કે પુસ્તકો સ્ત્રીઓને કેવી રીતે મદદ કરશે. તો અહીં આપણે જવાબ લખીશું, ધ બુક્સ વિલ ગીવ વુમન ધ સ્ટ્રેન્થ ટુ મેક અ ગુડ યુઝ ઓફ ઓપોર્ચ્યુનિટીઝ ટુ એમ્પાવર ધેમસેલ્વસ. એટલે જવાબમાં આપણે લખીશું, ધ બુક્સ વિલ ગીવ વુમન એટલે કે બુક્સ એ સ્ત્રીઓને આપશે ધ સ્ટ્રેન્થ એટલે કે તાકાત આપશે, ટુ મેક અ ગુડ યુઝ ઓફ ઓપોર્ચ્યુનિટીઝ એટલે કે તક જે છે તો એનો સારી રીતે તકોનો ઉપયોગ કરે એ માટેની સ્ટ્રેન્થ આપશે, તાકાત આપશે. ટુ એમ્પાવર ધેમસેલ્વસ જેનાથી એ પોતાની જાતને સારી રીતે સશક્ત બનાવી શકે,
એટલે અહીં પુસ્તક એ સ્ત્રીઓને કઈ રીતે મદદ કરશે, તો આપણે લખીશું કે પુસ્તક એ સ્ત્રીઓને એવી તકો આપશે કે જેનાથી એ તકનો ઉપયોગ કરીને સ્ત્રીઓ પોતાની જાતને સશક્ત બનાવી શકે. ત્યાર પછી આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, વોટ ડઝ ધ પલક્કડ્સ લાઇબ્રેરી સ્ટેન્ડ ટોલેસ. એટલે પલક્કડનું જે ગ્રંથાલય જે છે એ સેના તરીકે અલગ તરી આવે છે, એટલે કે એવું શું છે કે બીજા કરતાં આ જે લાઇબ્રેરી છે પલક્કડ્સ લાઇબ્રેરી એ અલગ તરી આવે છે? તો જવાબ લખીશું, ધ પલક્કડ્સ લાઇબ્રેરી સ્ટેન્ડ ટોલ. તો લખીશું પલક્કડ્સનું આ જે ગ્રંથાલય તે અલગ તરી આવે છે. એઝ અ બીકોન, એટલે કે એ દીવાદાંડી તરીકે અલગ તરી આવે છે. કેવી દીવાદાંડી? તો લખીશું, ટુ એનકરેજ વુમન્સ એમ્પાવરમેન્ટ, એટલે સ્ત્રીઓની સશક્તિકરણને પ્રોત્સાહન આપે છે. થ્રુ ક્લાસીસ, એટલે કે વર્ગો દ્વારા, ક્લબ્સ એટલે કે મંદિરો દ્વારા, વર્કશોપ્સ એટલે કાર્યશાળાઓ દ્વારા, એન્ડ રીડિંગ રૂમ એટલે કે વાંચનાલયો દ્વારા. તો આમ આ પલક્કડમાં જે ગ્રંથાલય આવેલું છે તો સ્ત્રીઓ માટે એ વરદાનરૂપ સાબિત થયું છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું યુનિટ 1 અગેન્સ્ટ ધ ઓડ્સ એ અહીં પૂર્ણ થાય છે. તો જો તમને અમારા વિડીયો પસંદ આવ્યા હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આપણા મિત્રોને શેર કરજો. ગુડ બાય.